જીવ પરોવાયો મારો જીવામાં, જીવ પરોવાયો મારો જીવામાં. દોસ્તો, આપણે ઘણીવાર સગપણ હોય ત્યાં આપણે સગપણમાં ખૂબ ઊંડે ઉતરી જઈએ, અને જ્યારે ઊંડે ઉતરી જઈએ ત્યારે જેમ સમુદ્રની અંદર તમે છેક તળિયે પહોંચી જાઓ અને કહેવાય છે કે ભાઈ રત્ન મળે, મોતી મળે, માણેક મળે. સગપણમાં પણ એવું છે કે સગપણમાં પણ તમે જેટલા અંદર ઉતરી જાઓ, એમાં ખૂબી જાઓ તો ખૂબ મજા આવે અને ખૂબ બધું મળે. એટલે મેં સરસ આ જીવાના નામનું એક કાવ્ય લખ્યું છે, અને એ કાવ્ય હું આપને વાત કરીશ, કદાચ આપ સૌને ગમશે. તો જીવ મારો જીવામાં પરોવાયો, જીવ મારો જીવામાં પરોવાયો, નાની ને ઝીણી ખુશીઓ ખૂબ મને ગમે, નાની ને ઝીણી ખુશીઓ ખૂબ મને ગમે, કેમ કે પરીઓનો બાગ મને ખૂબ ગમે, કેમ કે પરીઓનો બાગ મને ખૂબ ગમે. ઝીણી ખુશીઓ મોટી થતાં વાર લાગે એટલે ગમે, ઝીણી ખુશીઓ મોટી થતાં વાર લાગે એટલે ગમે. મોટી ખુશીઓ અચાનક ગુમ થાય ત્યારે મન રડે, મોટી ખુશીઓ અચાનક ગુમ થાય ત્યારે મન રડે. હૈયામાં એ ઝીણી પરીને સમાવી લેવાનું ખૂબ ગમે, હૈયામાં એ ઝીણી પરીને સમાવી લેવાનું ખૂબ ગમે. જીવ જીવામાં રહે, જીવ મારો જીવામાં રહે, એના વર્ણન માટે ખૂબ શબ્દો ન જડે, એના વર્ણન માટે ખૂબ શબ્દો ન જડે. મારા હૈયાને તેનું ને મારું હૈયું મળે, મારા હૈયાને તેનું ને મારું હૈયું મળે, એ તો બહુ ગમે મને, એ તો બહુ ગમે. તારું ઝીણું હાસ્ય ને માસૂમ કરવટ, તારું ઝીણું હાસ્ય ને માસૂમ કરવટ મનને વલોવે, મારા મનને વલોવે. પંપારે પરમ, પંપારે પરમ ને તેનો અહેસાસ મને થાય, તે તને ખૂબ ગમે, તે તને ખૂબ ગમે. મારી ગેરહાજરીની તને ખબર છે, મારી ગેરહાજરીની તને ખબર છે, એટલે તો તું ખૂબ રડે, એટલે તો તું ખૂબ રડે. નહીરે વિસારું અંતરમાંથી, નહીરે વિસારું અંતરમાંથી જીવા તને, નહીરે વિસારું અંતરમાંથી જીવા તને. અહીં હૈયું મારું રડે, અહીં હૈયું મારું રડે. મને સૌથી વધારે હર્ષ થાય, મને સૌથી વધારે હર્ષ થાય, હસવાતું ચડે. હર્ષ મને ત્યારે થાય હસવાતું ચડે. કરમ નથી ત્યાં, કરમ નથી ત્યાં કે હંસક તને બતાડે, કરમ નથી ત્યાં કે હંસક તને બતાડે. વિજય હંમેશા તારી સાથે છે, વિજય હંમેશા તારી સાથે છે, મજબૂત બનીને તે તને રોજ રમાડે, તે તને રોજ રમાડે. પ્રયત્ન હું ખૂબ કરું, પ્રયત્ન એટલે કે પ્રયત્ન હું ખૂબ કરું, હું પ્રયત્ન ખૂબ કરું, પણ નસીબ મારું ખૂબ નડે, પણ નસીબ મારું ખૂબ નડે. અંતરથી ખૂબ દૂર છું, અંતરથી હું ખૂબ દૂર છું, પણ તું મારા અંતરમાં રમે, પણ તું મારા અંતરમાં રમે. દોસ્તો, ઘણીવાર આપણા સગપણમાં એટલા બધા નજીકનું સગપણ ખૂબ આનંદનો પ્રસંગ હોય, પણ એ સગપણ આપણાથી અંતરથી દૂર થઈ જાય, અંતરમાં હોય પણ વિસ્તારના અંતરથી દૂર થઈ જાય ત્યારે આપણને એમ એક આનંદ જબરજસ્ત હોય. એક આંખમાં આનંદ હોય, બીજી આંખમાં આંસુ હોય. તમે રડી ના શકો, તમે હસી ના શકો, પણ છતાંય તમે એનું ગહેરાઈથી વર્ણન તો કરી શકો. તો મિત્રો, આ મેં જીવાનું વર્ણન એટલે જ કર્યું છે, કારણ કે જીવા એટલે પ્રકાશ, જીવા એટલે ઈશ્વર, જીવા એટલે પ્રકાશપુંજ, જીવા એટલે ચમક, જીવા એટલે અદ્ભુત ચમકતો આનંદ, જીવા એટલે હીરાની જેમ ચમકીલું, જીવા એટલે જેનો પ્રકાશ ક્યારેય ઓછો ન થાય, જીવા એટલે સોનાથી ખૂબ સોનેરી, જીવા એટલે રૂપાની એના આગળ કોઈ વિસાદ નહીં, જીવા એટલે જિંદગી, જીવા એટલે જીવન, જીવા એટલે મસ્તી, જીવા એટલે મોજ, અને જીવા એટલે મારા હૈયાનું હૈયું, જીવા એટલે મારા હૈયાનું હૈયું. મિત્રો, આપ સૌ આ જોશો મારા શબ્દો, મારી ગણિકાઓ, પંક્તિઓ. મને વિશ્વાસ છે કે આપ સૌને ખૂબ ગમશે. થેન્ક યુ દોસ્તો. જય હિન્દ, જય ભારત.